જસદન તાલુકાના કમળાપુર ગામ નજીકથી ઇકો કારમાંથી SST-2 ટીમે 89 લાખ જેટલી મોટી રકમ ઝડપી પાડી છે અને આ રકમમાં ચેકિંગ દરમિયાન પકડી પાડતા સરકારી તંત્ર દોડતું થઈ ગયું હતું. SST-2 ટીમના અધિકારી KD મકવાણા સહિતના સ્ટાફ દ્વારા જસદન તાલુકાના કમળાપુર ગામે ચેકિંગ કામગીરી કરવામાં આવતી હતી. તે દરમિયાન શંકાસ્પદ જણાતી ઇકો કારને રોકી તેની તલાશી લેતા તેમાંથી રૂપિયા 89 લાખ રોકડા મળી આવ્યા હતા. આ બનાવમાં જવાબદાર અધિકારીઓ દ્વારા આમાં મોટી રોકડ રકમ કોની છે અને ક્યાંથી લઈને આવતા હતા તે દિશામાં ઉંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી છે અને આ તમામ રોકડ રકમ ચોટીલાથી જસદન BOI બેંકમાં લઈ જતા હોવાનું ખુલ્યું હતું. ત્યારે નવાઈની વાત તો એ છે કે આવડી મોટી રકમ પ્રાઇવેટ ગાડીમાં કેમ હેરફેર કરવામાં આવી હતી? જ્યારે આ રકમ પકડી પાડવામાં આવી હતી ત્યારે કોઈ પણ સિક્યુરિટી ગાર્ડ સાથે ન હતા. આ રકમ જસદનની BOI બેંકમાં જમા કરાવવા માટે જાય છે તો તેની પાસે એક પણ આધાર પુરાવા મળ્યા ન હતા. તો જવાબદાર અધિકારીઓ દ્વારા કયા પુરાવાના આધારે આ રકમ BOI બેંકની છે તે માન્ય ગણવામાં આવ્યું તેવા સવાલો જાગૃત લોકોમાં ઉઠી રહ્યા છે. સર, વો હમારે કેશ થે બેંક ઓફ ઇન્ડિયા કી ચોટીલા બ્રાંચ સે હમારે જસદન બ્રાંચ મેં આ રહી થી. યહાં પર હમે પેમેન્ટ દેના થા કસ્ટમર કો, ઇસી કારણ સે વો પેમેન્ટ આ રહા થા. ટીમ કહાં કહાં સે આપકો પૈસા આતા હૈ? મેરા પૈસા રાજકોટ સે આતા હૈ, ચોટીલા સે આતા હૈ, નિયર બાય બ્રાંચ સરદાર સે આતા હૈ, અટકોટ સે આતા હૈ, વિછિયા સે આતા હૈ. તો સાહેબ, યે રાજકોટ જિલ્લે મેં આપકી કિતની બ્રાંચ હૈ? રાજકોટ જિલ્લે મેં હમારી અપ્રોક્સિમેટલી 20 બ્રાન્ચેસ હૈ, વેરિયસ બ્રાન્ચેસ હૈ, જગહ જગહ અલગ અલગ. અગર રાજકોટ સે પૈસા આતા હૈ આપકા, તો ઉસે સિક્યુરિટી આતી હૈ કે નહીં? હા હા, બિલકુલ આતી હૈ સિક્યુરિટી. હમારે પાસ ઓલમોસ્ટ ગાડી વગેરે હૈ, કેશ વેન હૈ, કેશ વેન અવેલેબલ હૈ. આજ ડિફિકલ્ટ 1 લાખ રૂપિયા કિતના લા પૈસા આયા થા સર? આજ કે કેશ આયે થે 89 લાખ રૂપિયા. ચોટીલા કે પાસ જો હૈ ગાડી અવેલેબલ નહીં થી, ઉસકે પાસ ગાર્ડ ભી અવેલેબલ નહીં થા, બટ ઇમિડિયેટલી મુજે રિક્વાયર્ડ થા, ઇસી કારણ સે હમે લેના પડા કેશ. સાહેબ, આપકે યે તો પુલિસ વાલા ને પૈસા લે લિયા, ઓર કોઈ લૂટારો ને લૂટ લિયા હોતા તો? નહીં નહીં સર, એસા હૈ કે જો નોર્મલી ક્યા હૈ કે જસદન એરિયા મેં એસા કભી ઇસ તરહ કી કોઈ ઘટનાએ હુઈ નહીં હૈ. પહેલે ભી જો હૈ હમ લોગ જહાં કેશ મેં આર્મ ગાર્ડ વગેરા નહીં હોતા હૈ તો લેટર વગેરા લેકે હમ લોગ જાકે કેશ લાતે હૈ. નહીં સર, જસદન મેં તો લૂટ હોતી હૈ ના, SBI બેંક મેં કઈ બાર લૂટ હુઈ થી. નહીં નહીં, બડી બડી યહાં લૂટ લૂટ જાતી હૈ ના સર. એસા હૈ કે એક્ચુઅલ મેં ક્યા હૈ કે હમારે પાસ ગાર્ડ અવેલેબલ હૈ, બટ આજ હમ લોગ નહીં લે આ પાયે ક્યોંકિ વહાં પર ગાર્ડ અવેલેબલ નહીં થા. ઇસી કારણ સે નોર્મલી જો કેશ આતા હૈ વો કેશ વેન મેં હી આતા હૈ. આપને પુલિસ કે પાસ સે પૈસે કૈસે છુડવાયે? સર, હમારે વહાં સે જો હૈ ના હમને લેટર દિયા ઉનકો વો કે કેશ હમારા હૈ, ઓર લેટર દેકે જો હૈ ના પુલિસ સે. હમકો લેટર દિખા સકતે ના? લેટર કી કોપી જો હૈ હમ આપકો દે સકતે હૈ. લેટર કી એક કોપી, દો કોપી ઉન્હોને લિયા થા, એક કોપી હમે દે દિયા. પુલિસ વાલા ને પ્રાપ્ત અધિકારી ને આપકો ક્યા બોલા? વો કેશ કે બારે મેં ડિટેલ્સ જાન રહે થે, ક્યોંકિ ચૂંટણી વગેરે હૈ, ઉન્હોને બતાયા, ઉન્હોને અપને યહાં સે એક ઓફિસર કો ભેજા થા કે આપ જાકે વેરીફાઈ કરો કે યે કેશ કહાં કા હૈ. વો યહાં આયે થે, ઉન્હોને યહાં પર આકે કેશ રિસીવ કરવાયા, ઉનકી ચિઠ્ઠી ભી દિયા, ચિઠ્ઠી કી રિસીવિંગ કી કોપી ભી દી. જસદનમાં SBI બેંક નજીકથી લૂંટારાઓ ઘણીવાર લૂંટ થતી હોય તેવા બનાવ બન્યા છે, તેમજ આંગળિયા પેઢીમાં પણ લૂંટ થયાના બનાવ સામે આવ્યા છે. ત્યારે બ્રાન્ચ મેનેજરને જાણે કે કોઈ સલામતીની જરૂર ન હોય તેવું સ્પષ્ટ જણાઈ આવતા અનેક સવાલ ઉઠવા પામ્યા હતા. આજ સવારે 8 વાગ્યાથી મારે કમળાપુર ચેકપોસ્ટ ઉપર ડ્યુટી હતી. 89 લાખ રૂપિયા પકડવા, કેટલા વાગે પકડવા, કઈ રીતના? 89 લાખ રૂપિયા એ તો એમાં પેકે પેક હતા, અંદર જે પૈસા છે એ શંકા ગઈ, એટલે મેં પૂછ્યું ને પછી એના પુરાવો મળી ગયા. તેની પાસે કાંઈ આધાર પુરાવા એ નહોતા અને એવું કાંઈ હતું નહીં, એટલે બેંકના જ પૈસા છે એવું પ્રાઇવેટ વાહનમાં, એટલે આપણને ખ્યાલ જ ન આવે. કયા વાહનમાં હતા? એ ઇકો ગાડી હતી. કેટલા જણા હતા? 3 જણા હતા, ડ્રાઈવર સહિત 3, પટાવાળો ને એક કારકુન હતો. એક કોઈ પાયનો નીકળ્યો ને, એટલે આ અમે સીધે સીધા અહીંયાથી શિફ્ટ ને આવી ગયા પ્રાંત કચેરી. મેં આ જાણ કરી એટલે મામલતદાર સાહેબ આવી ગયા અને આખે આખો હવાલો લઈને અહીંયા પ્રાંત કચેરી આવી ગયા. એટલે શંકા કુશંકા ગઈ એટલે ત્યાંથી અહીંયા સુધી ફોન કરીને અહીંયાથી આપણે અહીંયા પહોંચ્યા, ને અહીંયા સુધી પહોંચ્યું પછી અહીંયા પ્રાંત કચેરી સીધે સીધા બેંકના બેંક મેનેજર આવ્યા હતા. તમને સમજાવો, તમને શું કીધું, ક્યાંથી પૈસા આવી છે? એને ચોટીલા બેંક ઓફ ઇન્ડિયામાંથી એને લીધા ને અહીંયા એને મગાવ્યા છે ઓનલાઈન, એટલે સીધા સીધા લઈને બેંક ઓફ ઇન્ડિયા જસદણમાં લઈને આવતા હતા. પુરાવો હતો?
એની પાસે પુરાવામાં અહીંયા હાજરમાં કાંઈ નહોતું, એટલે આ ડાઉટ ઉપરથી આપણે એને અટકાવ્યા હતા. એને તમને કોઈ પુરાવા તો રજૂ નથી કરેલા સાહેબ? એણે પુરાવા આપણને પ્રાંત કચેરી આવીને તરત જ આપણે અહીંયાથી એને ફોન ઉપર કીધું ને કે તમારે જે કંઈ પુરાવો હોય, આ મોટી રકમ છે એટલે એ અંતર જગ્યાએ રખાય નહીં, એટલે એને મારે સ્થાનિક જગ્યા ઉપર લઈને આવવી પડે. તમારે જે કંઈ પુરાવા જે કંઈ હોય તમે રહી ગયું છે ચૂકથી તો એને ભેગા કરીને મને પ્રાંત કચેરી પૂરા પાડો, એટલે તરત જ અમે પહોંચ્યા. ત્યારે પુરાવો નહોતો સાહેબ? ત્યારે કાંઈ નહોતું, પણ અમે જેવા પહોંચ્યા તરત જ એના બેંક મેનેજરને પહોંચી ગયા તરત જ. મારે યારે સુરેશભાઈ કરીને હતા, સુરેશભાઈ સોલંકી. પાટલા પોલીસ સ્ટેશન ને અમે જ ફોન કર્યો હતો, બરાબર છે. એ પાછળ એની ગાડી હતી, આગળ મામલતદાર સાહેબની ગાડી હતી, અને લઈને અમે પ્રાંત કચેરી આવી ગયા. જ્યારે આ 89 લાખ રૂપિયા જપ્ત કરી જસ્દનની પ્રાંત કચેરીમાં લાવવામાં આવ્યા હતા ત્યારે BOI બેંકના કર્મચારી જસ્દનની BOI બેંકનો લેટર લઈ રૂપિયા અમારી બેંકના છે જેથી અમને સોંપી આપો તેવું કહીને છોડાવી ગયા હતા. હા, જસ્દન બેઠકની પેટા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે ત્યારે શું આવડી મોટી રકમની હેરાફેરી કરી શકાય ખરા? આ અંગે જસ્દનની BOI બેંકના મેનેજર સરકારી તંત્ર દ્વારા ઉંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે તેવું લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે. હરીશ તેરૈયા સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ જસ્દન.